We are the Gujarat Technological University. Since its inception over a decade ago, GTU has been empowering young and curating minds to realize their true potential. Over 4 lakh inspired students are enrolled with one of the premier academic universities in India. With more than 450 affiliated colleges in its fold operating across 5 zones of the state, GTU, the International Innovative University, your place to move forward. Hello everyone, welcome to the world of digital electronics. Our today's topic is CMOS inverter. CMOS inverter છે એ PMOS અને NMOS ના કોમ્બિનેશનથી બનાવવામાં આવે છે એવું કહેવામાં આવે છે. Basically it is said that CMOS is consist of 2 FET. Top FET is a PMOS type and bottom FET is NMOS type. The term CMOS stands for complementary metal oxide semiconductor. કે CMOS વિશે આપણે ઓલરેડી જાણીએ જ છીએ કે ઇલેક્ટ્રોનિક્સની અંદર ખૂબ જ મહત્વનું એક ડિવાઇસ અથવા તો કમ્પોનન્ટ છે, આપણને ખ્યાલ છે, અને એનું પૂરું નામ છે કોમ્પ્લિમેન્ટરી મેટલ ઓક્સાઇડ સેમિકન્ડક્ટર. CMOS ટેકનોલોજી છે એ ખૂબ જ પોપ્યુલર ટેકનોલોજી તરીકે એને ઓળખવામાં આવે છે અને કોમ્પ્યુટર ચિપ ડિઝાઇન ઇન્ડસ્ટ્રી છે, આ ઉપરાંત ઇન્ટિગ્રેટેડ સર્કિટની પણ એની અંદર ઘણી બધી ન્યુમરસ એપ્લિકેશન્સ રહેલી છે. જો આજના કોમ્પ્યુટર મેમરીની, સીપીયુની, સેલફોનની ને બધાની જો વાત કરીએ તો CMOS ટેકનોલોજીની એની અંદર ઘણા બધા એડવાન્ટેજીસ રહેલા છે એની અંદર એવું કહેવામાં આવે છે. This technology makes use of both P channel and N channel semiconductor device. કે બંને પ્રકારની ચેનલ, N ચેનલ અને P ચેનલ બંને ચેનલનો ઉપયોગ કરે છે અને એ મુજબ આ ટેકનોલોજીને બનાવવામાં આવે છે. જો હવે આપણે એના પછી વાત કરીએ તો ઘણી બધી વાર એવું થતું હોય છે કે CMOS ટેકનોલોજી છે એના બીજી ટેકનોલોજી કરતાં એડવાન્ટેજીસ વધારે હોવાને લીધે એનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે. તો જો આપણે એના એ એડવાન્ટેજીસની વાત કરીએ તો સૌથી મહત્વનો એડવાન્ટેજ છે કે ઓલરેડી આપણી પાસે PMOS અને NMOS છે, તેમ છતાં પણ શા માટે આપણે CMOSનો ઉપયોગ કરીએ છીએ. તો CMOSની અંદર જે પાવર ડિસિપેશન છે એ પ્રમાણમાં ખૂબ જ ઓછું થાય છે. કોઈપણ ઇલેક્ટ્રોનિક્સની સર્કિટની અંદર જો પાવર ડિસિપેશનને કંટ્રોલ કરવામાં આવે તો ઓવરઓલ પાવર જે ગિવન પાવર છે એનો પણ વેસ્ટેજ થતાં આપણે બચાવી શકીએ છીએ. આ ઉપરાંત રિલેટિવલી હાઈ સ્પીડ છે. કોઈ પણ રીડ એન્ડ રાઇટ ઓપરેશન છે અથવા તો એક્સેસ ટાઈમ છે, જો એનો વધારે હોય, રીડ એન્ડ રાઇટ ઓપરેશનમાં ટાઈમ ઓછો લે અને એક્સેસ ટાઈમ સારો એવો હોય તો કોઈ પણ સર્કિટરી માટે એ બેનિફિશિયલ છે. હાઈ નોઇઝ માર્જિન ઇન બોથ સ્ટેટ. અપાર્ટ ફ્રોમ ધીસ it will operate over a wide range of source and input voltage. કે વાઇડ રેન્જ ઓફ કહી શકીએ આપણે સોર્સ અને ઇનપુટ વોલ્ટેજ ઉપર કાર્ય કરી શકે છે એવું કહેવામાં આવે છે. જો હવે એના પછી આપણે વાત કરીએ તો કહી શકાય છે કે MOSFET must be perfectly matched for optimum operation. That is, they must have the same threshold voltage magnitude and conduction parameter. એટલે કે એનું જે ઓપરેશન છે પરફેક્ટલી મેચ થવું જોઈએ ને એના માટે એના થ્રેશોલ્ડ વોલ્ટેજનું મેગ્નિટ્યુડ અને કન્ડક્શન પેરામીટર છે બંને સિમિલર હોવા જોઈએ. આ ઉપરાંત ડ્રેન કરંટ છે જે NMOS ડિવાઇસમાંથી પસાર થાય છે એ PMOS ડિવાઇસમાંથી પસાર થતા ડ્રેન કરંટને સિમિલર હોવો જોઈએ. આ ઉપરાંત MOSFET ગેટ્સ હેવ અ હાઈ ઇનપુટ ઇમ્પિડન્સ એન્ડ વી એઝ્યુમ ધેટ સર્કિટ્સ આઉટપુટ સીઝ નો સિગ્નિફિકન્ટ લોડિંગ. MOSFETની એક બીજી વસ્તુની વાત કરીએ કે એને ઇનપુટ બાજુ જે ઇમ્પિડન્સ હોય છે એ હાઈ રાખવામાં આવે છે અને આઉટપુટ બાજુ લો રાખવામાં આવે છે. આ ઉપરાંત ડ્રેન ટુ ડ્રેન વોલ્ટેજ કે જેને VDD એવું કહેવામાં આવે છે કે ભાઈ VDD ઓલ્સો ઇક્વલ્સ ધ વોલ્ટેજ અક્રોસ ધ PMOS પ્લસ ધ વોલ્ટેજ અક્રોસ ધ NMOS બાય KVL, એટલે કિર્ચોફના વોલ્ટેજ લો પ્રમાણે VDDને પણ PMOS અને NMOSમાં ઇક્વલ રાખવામાં આવે છે. આ આપણે એના અમુક પર્ટિક્યુલર સ્પેસિફિકેશન્સની વાત કરી. હવે આપણે વાત કરીએ
એની અંદર રહેલા વોલ્ટેજ ટ્રાન્સફર કેરેક્ટરિસ્ટિકની, કે આપણો જે મેઇન ટોપિક છે એ છે કે CMOS છે એ ઇન્વર્ટર તરીકે કાર્ય કરે છે. તો ઇન્વર્ટર તરીકે એ કેવી રીતે કાર્ય કરે છે કે આઉટપુટ હાઈ છે ત્યાંથી આઉટપુટ આપણને લો મળે, એટલે કે આપણે કહી શકીએ કે +5 વોલ્ટ છે અને એને ઇનપુટમાં આપીએ તો આઉટપુટમાં આપણને 0 વોલ્ટેજ મળે, અથવા તો 0 વોલ્ટેજને જો આપણે ઇનપુટમાં આપીએ અને આઉટપુટમાં આપણને 5 વોલ્ટેજ મળે, એ રીતે એ ઇન્વર્ટર તરીકે કાર્ય કરે છે એવું કહેવામાં આવે છે. તો ફિગરની અંદર આપણને અત્યારે વોલ્ટેજ ટ્રાન્સફર કેરેક્ટરિસ્ટિક દર્શાવેલી છે ઇનપુટ સિગ્નલની, અને ડિફરન્ટ એને રિજિયનમાં ડિવાઈડ કરવામાં આવેલું છે. તો આપણે 1 by 1 રિજિયનને સમજીએ. So let's go for the region 1. So here we can focus that our attention is on region 1. In this case, we can say that when we apply an input voltage between 0 and VTN, જો આપણે જોઈ શકીએ છીએ કે 0 થી લઈ અને VTN છે એને region 1 એવું કહેવામાં આવે છે. જો અહીંયા રોમન લેટરની અંદર બધા રિજિયનને ડિવાઈડ કરવામાં આવેલા છે 1, 2, 3, 4 અને 5. તો આપણે જોઈ શકીએ છીએ કે the PMOS device on since a low storage is being applied to it. The NMOS is already negative enough and has no use for more free electron, so it refuses to conduct and turns into a large resistor. કે એની પાસે ફ્રી ઇલેક્ટ્રોન નથી રહેલા માટે એ પોતે લાર્જ રજિસ્ટર તરીકે પાર્ટ પ્લે કરે છે. and since the NMOS device is on vacation, there is no current flow through either device. એટલે કે એવું કહેવામાં આવેલું છે કે ભાઈ અત્યારે રજિસ્ટર તરીકે કાર્ય કરે છે તો it is kind of on vacation, so it cannot pass any current through the device. VDD is available at the VO terminal since no current is going through the PMOS device and thus no voltage is being dropped across it. એટલે કે આ સમય દરમિયાન કોઈ વોલ્ટેજનો ડ્રોપ થતો નથી એવું માનવામાં આવે છે. અને આ અગેન એના અહીં કી પેરામીટર અમુક આપેલા છે કે PMOS device is forward bias VSG greater than VTP, therefore on this MOSFET is in linear region, કે આ રીઝનની હિસાબે એને લિનિયર રિજિયનમાં છે એવું કહેવામાં આવે છે. અને લિનિયર રિજિયનમાં છે એટલે અહીં પાવર ડિસિપેશન છે એ પણ 0 છે એવું કહેવામાં આવે છે. નાઉ વી ટોક અબાઉટ રિજિયન 2. આપણે અહીં જોઈ શકીએ છીએ કે હવે આ જે પોર્શન છે VTN થી લઈ અને આગળ સુધીનો જે પોર્શન છે એને સેકન્ડ રિજિયન તરીકે ઓળખવામાં આવે છે. તો જો આપણે જોઈ શકીએ છીએ કે હિયર વી રેઝ ધ ઇનપુટ વોલ્ટેજ અબોવ VTN કરતાં ઇનપુટ વોલ્ટેજને વધારવામાં આવે છે, અને PMOS ડિવાઇસ છે એ હજી પણ લિનિયર રિજિયનની અંદર જ રહે છે એવું કહેવામાં આવે છે, કારણ કે એમાં હજી પૂરતા પ્રમાણમાં ફોરવર્ડ બાયસ રહેલું છે એવું માનવામાં આવે છે. અને હવે NMOS છે એ ટર્ન ઓન થાય છે અને ઇમિડિયેટલી એ સેચ્યુરેશન તરફ આગળ વધે છે, કારણ કે હજી એની અક્રોસ લાર્જ અમાઉન્ટની અંદર VDS રહેલું છે એટલા માટે. તો હવે એના જો કી પેરામીટરની આપણે કી ફીચરની વાત કરીએ તો PMOS ડિવાઇસ ઇઝ ઇન લિનિયર રિજિયન આપણને ખબર છે. આ ઉપરાંત બીજી વસ્તુ શું થાય છે કે NMOS ડિવાઇસ છે એ અહીં સેચ્યુરેશનની અંદર આવે છે, એન્ડ ધીસ ઇઝ વાય કરંટ નાઉ ફ્લોઝ થ્રુ બોથ ડિવાઇસ. કે હવે છે ઈ કર્વની અંદર આપણે જોઈએ તો બે ડિવાઇસમાંથી આપણે કરંટ છે એ ફ્લો થાય છે, અને પાવર ડિસિપેશન ઇઝ નો લોંગર 0. કે હવે બે ડિવાઇસમાંથી કરંટ જ્યારે ફ્લો થાય છે ત્યારે પાવર ડિસિપેશન સાવ 0 રહે એવું આપણે ન કહી શકીએ. એના પછી આપણે વાત કરીએ રિજિયન 3ની. તો જે મિડલ પોર્શનમાં જ્યારે આપણે આવીએ છીએ કે જ્યારે VI ઇઝ ઇક્વલ ટુ VO થાય છે, એટલે કે ઇનપુટ વોલ્ટેજ ઇઝ ઇક્વલ ટુ આઉટપુટ વોલ્ટેજ થાય છે, એ પર્ટિક્યુલર મિડલ રિજિયનને રિજિયન 3 તરીકે ઓળખવામાં આવે છે. એન્ડ વી લેબલ ધીસ પોઈન્ટ VM એન્ડ આઈડેન્ટિફાઈ ઇટ એઝ ધ ગેટ થ્રેશોલ્ડ વોલ્ટેજ, કે એને ગેટ થ્રેશોલ્ડ વોલ્ટેજ તરીકે ઓળખવામાં આવે છે. વોલ્ટેજ ડ્રોપ્ડ અક્રોસ ધ NMOS ડિવાઇસ ઇક્વલ્સ ધ વોલ્ટેજ ડ્રોપ અક્રોસ ધ PMOS ડિવાઇસ વેન ધ ઇનપુટ વોલ્ટેજ ઇઝ VM. એટલે કે બંનેના વોલ્ટેજ ડ્રોપ છે એ સિમિલર થશે NMOS અને PMOSના, કે જ્યારે ઇનપુટ વોલ્ટેજ VM હશે ત્યારે. અને ખૂબ જ થોડા સમય માટે બંને ડિવાઇસ છે ફોરવર્ડ બાયસ વોલ્ટેજ છે એ ડ્રાઈવ કરશે, એના સેચ્યુરેશન તરફ લઈ જશે એવું માનવામાં આવે છે. હવે આપણે જોઈ શકીએ છીએ કે જો PMOS ડિવાઇસ છે એ સેચ્યુરેશનની અંદર છે, NMOS પણ સેચ્યુરેશન ઉપર છે, અને નાવ પાવર ડિસિપેશન રીચીસ અ પીક ઇન ધીસ રિજિયન, કે અહીં પાવર ડિસિપેશન છે એના પીક ઉપર પહોંચે છે, કારણ કે VM ઇઝ ઇક્વલ ટુ VI ઇઝ ઇક્વલ ટુ VO, કે VO એટલો આપણે સપ્લાય વોલ્ટેજ આપીએ છીએ.
હવે આપણે વાત કરીએ રિજિયન 4ની. Region 4 occurs between an input voltage slightly higher than VM but lower than VDD VTP. એટલે કે ઇનપુટ વોલ્ટેજ જ્યારે VM કરતાં વધારે છે પરંતુ VDD અને VTP કરતાં ઓછો છે, આ રિજિયનને ફોર્થ રિજિયન કહેવામાં આવે છે. કે હવે એનમોસ ડિવાઇસ છે એ નિયર અબાઉટ લિનિયર રિજિયનની અંદર કન્ડક્ટ કરતું હોય છે અને લો વોલ્ટેજ ડ્રોપ કરતું હોય છે VDSની અક્રોસમાં. હવે આપણે જાણીએ છીએ કે સિન્સ ધ VDS ઇઝ રિલેટિવલી લો, ધ PMOS device must pick up the tab and drop the rest of the voltage VDD VDS across its VSD junction. કે એના જંક્શનની એક્રોસમાં એ વોલ્ટેજ છે એ ડ્રોપ કરતું હશે અને આને હિસાબે PMOS છે એ સેચ્યુરેશન તરફ આગળ જશે. એવું કહેવામાં આવે છે કે આ રિજિયન છે ઇફેક્ટિવલી રિજિયન 2 કરતાં રિવર્સમાં છે એવું કહેવામાં આવે છે. કે જો હવે આપણે જોઈ શકીએ છીએ કે અહીં PMOS છે એ સેચ્યુરેશન રિજિયનની અંદર આવે છે અને એનમોસ ડિવાઇસ છે એ ફોરવર્ડ બાયસમાં આવે છે અને માટે એનમોસ છે એ લિનિયર રિજિયનમાં છે એવું કહેવામાં આવે છે. પહેલાં કેવું થતું હતું કે PMOS જે છે એ લિનિયર રિજિયનની અંદર આવતું હતું. હવે આપણે વાત કરીએ આપણા ફિફ્થ રિજિયનની. કે ફિફ્થ રિજિયનની અંદર કેવું છે કે જ્યારે એનમોસ છે એ કન્ડક્ટ થવા માગે છે પરંતુ એનો ડ્રેન કરંટ છે એ ખૂબ જ લિમિટેડ છે, કારણ કે PMOS ડિવાઇસ છે એ ખાલી ખૂબ જ ઓછા પ્રમાણમાં લીકેજ કરંટ છે એને પસાર થવા દે છે અથવા તો ફ્લો થવા દે છે એવું આપણે કહી શકીએ. અને PMOS is out of lunch since it is seeing a positive drive but it is already positive enough and has no use for more. એટલે કે એના પાસે હવે વધારે કેપેસિટી નથી રહેલી એવું આપણે કહી શકીએ. અને આ ડ્રેન કરંટ છે એ PMOSની અંદર ખૂબ જ ઓછા પ્રમાણમાં રહેલો છે, એટલે આપણે ઓલરેડી એને એઝ્યુમ કરી શકીએ કે ID ઇઝ ઇક્વલ ટુ ડ્રેન કરંટ ઇઝ ઇક્વલ ટુ 0, એટલો ઓછો છે એવું આપણે એઝ્યુમ કરીએ છીએ. વિથ ધીસ ઇન્ફોર્મેશન વી કેન કન્ક્લુડ ધેટ when VDS એટલે કે જ્યારે VDS ઇઝ ઇક્વલ ટુ VO ઇઝ ઇક્વલ ટુ 0 વોલ્ટેજ હોય ત્યારે NMOS is not having any current to go through and we have in effect sent in VDD are found the inverter's output to be 0 volts. એટલે કે ઇન્વર્ટરનો આઉટપુટ હવે આપણને 0 વોલ્ટેજ મળે છે. એટલે આપણે કહી શકીએ કે CMOS ઇન્વર્ટરમાં જ્યારે VOH એટલે કે વોલ્ટેજ VOH is equal to VDD હોય અને VOL is defined to be output voltage of inverter at an input voltage of VOH. એટલે કે VOH જો ઇનપુટ વોલ્ટેજ હોય તો VOL ને આઉટપુટ વોલ્ટેજ તરીકે આપણે ગણી શકીએ છીએ. તો હવે આપણે એના કી પોઈન્ટની વાત કરીએ રિજિયન 5ના. તો અહીં PMOS ડિવાઇસ છે એ કટ ઓફની અંદર રહેશે કે જ્યારે ઇનપુટ વોલ્ટેજ VDD હશે અને એનમોસ ડિવાઇસ છે ફોરવર્ડ બાયસની અંદર હશે અને માટે આ મોસ્ફેટ છે એ લિનિયર રિજિયનમાં છે એવું માનવામાં આવે છે અને ટોટલ પાવર ડિસિપેશન અગેન 0 થશે, જે રીતે ફર્સ્ટ રિજિયનની અંદર પાવર ડિસિપેશન 0 થતું હતું એ મુજબ. તો આ રીતે આપણે કહી શકીએ આપણે આખા જે વોલ્ટેજ ટ્રાન્સફર કેરેક્ટરિસ્ટિક છે એને 5 રિજિયનની અંદર આપણે ડિવાઈડ કરી નાખી. એ 5 રિજિયનમાં કઈ રીતે એનમોસ અને PMOS છે એ પોતાના રિજિયન ચેન્જ કરે છે, લિનિયર રિજિયન, કટ ઓફ અને સેચ્યુરેશનમાં આવે છે 1 by 1, એના અક્રોસ કેટલો વોલ્ટેજ છે, કઈ રીતે VDD આપણે એપ્લાય થાય છે, કઈ રીતે એમાંથી ડ્રેન કરંટ છે એનું લીકેજ થાય છે, એ બધી વસ્તુના આધારે આપણે જોયું કે જ્યારે આપણે હાઈ ઇનપુટ આપીએ છીએ ત્યારે આપણને લો આઉટપુટ મળે છે અને સિમિલરલી જ્યારે લો ઇનપુટ આપવામાં આવે ત્યારે આપણને હાઈ આઉટપુટ મળે છે. આ રીતે આપણે વોલ્ટેજ ટ્રાન્સફર કેરેક્ટરિસ્ટિકની મદદથી કહી શકીએ કે CMOS છે એ ઇન્વર્ટર તરીકે કાર્ય કરી શકે છે. અને તદુપરાંત એના પર્ટિક્યુલર પેરામીટર્સ પણ આપેલા છે દરેક રિજિયનના કે કેવી રીતે ફર્સ્ટ રિજિયન છે એ અને ફિફ્થ રિજિયન છે એ બંને એકબીજાના રિવર્સ રિજિયન છે, સેકન્ડ અને ફોર્થ રિજિયન પણ એકબીજાના રિવર્સ છે, જ્યારે થર્ડ છે ત્યારે એવું કહેવામાં આવે છે કે એક શાર્પ ફોલ આવે છે અને એ